અરે જી ભગત જોઈલા જ મારો અસલી સ્વરૂપ. ઓહો, આ તો મારો દ્વારિકાનો ઠાકર આવ્યો. પણ હે મારા નાથ, હે પ્રભુ, આજા લાડીલા ને પ્રેમીલા ભક્તથી કાંઈ ભૂલી થઈ હોય તો મને માફ કરજો પ્રભુ, મને માફ કરજો મારા નાથ. અરે જી ભગત ભક્તની ભૂલ હંમેશા માફ જ હોય છે જી ભગત. હા પ્રભુ, પણ હે મારા નાથ, આજ મને એ જણાવો કે આજ આમ ક્યાંથી આવો છો ને ક્યાં જાવ છો પ્રભુ? અરે જી ભગત આજ હું દ્વારકાથી આવું છું અને પોકરણગઢના રાજા અજમલના વાંજિયા મેળા ભાંગવા જઈ રહ્યો છું જી ભગત. તો મને એમ થયું કે મારો ભગત આજ વનોગડાની અંદર મારી ભક્તિ કરે છે તો તેને સન્મુખ દર્શન આપો જી ભગત. હા પ્રભુ, હે મારા નાથ, પ્રભુ તો મારી ઝૂંપડી આવો પ્રભુ, મારી ઝૂંપડી પધારો પ્રભુ. અરે જી ભગત અત્યારે મારે મોડું થાય છે માટે કોક દીક તારી ઝૂંપડીએ જરૂર આવીશ જી ભગત, જરૂર આવીશ. અરે મારા નાથ, હે પ્રભુ, એકવાર તમારા ગરીબ ભગતની ઝૂંપડી પાવન કરો પ્રભુ. હે મારા નાથ, પ્રભુ એકવાર મારી ઝૂંપડીએ પધારો પ્રભુ. અરે જી ભગત અત્યારે પોકરણગઢની અંદર મારી વાઈટુ જોઈ રહી છે જી ભગત. હજી તમને ખબર નહીં હવે મારી વાઈટુ જોઈ રહી છે જી ભગત. ના પ્રભુ, એ વાલા આવો તો આજ ને આજ, અરે હો નાથ, હે પ્રભુ આવો તો આજ ને આજ, આવો રામ મારી રે ઝૂંપડી. આવો મારા નાથ, હે વાલા આવો તો આજ ને આજ, આવો વાલા મારી રે ઝૂંપડી. હે હાથે હાલો ધરીને વાલા આજ, આવો રામ મારી રે ઝૂંપડી. આવો મારા નાથ, હે લીલા ઘોડે બેસીને વાલા આવો રામ મારી રે ઝૂંપડી. હે પ્રભુ મારી ઝૂંપડી એ નથી કેરી કેરા બોલજો. હે રામા મારી ઝૂંપડી એ નથી કેરી ના બોલજો. હે વાલા રામ નામ ઝૂંપડા હોય, ઓહો રામ મારી રે ઝૂંપડી. હે મારા નાથ, હે પ્રભુ, હે પ્રભુ રામ નામ ઝૂંપડા હોય, ઓહો રામ મારી રે ઝૂંપડી. હે વાલા આવો તો આજ ને આજ, આવો રામ મારી રે ઝૂંપડી. હે મારી ઝૂંપડી એ નથી માખણ કે મિસરી. હે વાલા મારી ઝૂંપડી એ નથી ભોજના લાડવા. હે વાલા દાદાને ટુકડા હોય, આવો રામ મારી રે ઝૂંપડી. હે મારા નાથ, હે પ્રભુ, હે ત્યાગો દાદાને ટુકડા હોય, આવો રામ મારી રે ઝૂંપડી. ઓ મારા નાથ પધારો પ્રભુ. એવા આવો તો આજ ને આજ, આવો રામ મારી રે ઝૂંપડી. હે લીલા ઘોડે બેસીને વાલા આવો રામ મારી રે ઝૂંપડી. મારી રે ઝૂંપડી, મારી ઝૂંપડી. હે મારા નાથ, હે પ્રભુ પધારો મારા નાથ, મારી ઝૂંપડી પાવન કરો પ્રભુ, પધારો. અરે જી ભગત આજે તારી ઝૂંપડી કેમ સુની સુની લાગે છે જી ભગત? અરે મારા નાથ, હે પ્રભુ, અરે મારી ઝૂંપડી સુની કહેવાની, મારી ઝૂંપડીએ મારો પ્રભુ પધાર્યો હોય પછી મારી ઝૂંપડી આજે સુની કહેવાની પ્રભુ.
અરે હરજી ભગત આજે તમે પરણેલા નથી હરજી ભગત? ના પ્રભુ, હું તો હજી બાળક વરો છું પ્રભુ. અરે હરજી ભગત હજી તમને ખબર નહીં હોય આગળ કેવા કળયુગ ચાલાવે છે, માટે આજ અહીં સુધી આવ્યો તો મારા ભગતને પ્રણાવતે જાવ હરજી ભગત. ના પ્રભુ, હે મારા નાથ પ્રભુ, મારે તો સદાય તમારા ચરણમાં રહેવું છે પ્રભુ. મારે તો સદાય તમારી ભક્તિ કરવી છે, માટે પ્રભુ મારે પરણવું નથી મારા નાથ. હે બાબા રામ દે પરણાવે, હે તન પીરજી પરણાવે, તમે પરણો બાટી હરજી, તમે પરણો બાટી હરજી. ના પ્રભુ,
મારા નાથ હે પ્રભુ મારે તો સદાય તમારી ભક્તિ કરવી છે પ્રભુ અને પ્રભુ આવી તમારી ભક્તિ મેલીને મારે એવા ખોટા મોહ માયાના સંસારમાં નથી પડવું મારા નાથ પ્રભુ મારે પરણવું નથી પ્રભુ અરે હરજી ભગત આજે તમને એટલા મહિના સતાય તમે મહિના ને હરજી ભગત માટે તમારી ભક્તિથી આજે હું ઘણો પ્રસન્ન છું હરજી ભગત કોઈ વચન માંગી લો હરજી ભગત કોઈ સત વચન માંગી લો અરે પ્રભુ હે મારા નાથ પ્રભુ મારે માંગી તો બીજું શું માંગુ પ્રભુ પણ હે પ્રભુ તમે મને દર્શન દીધા હોય તો મારી જિંદગીનો એવો ઉદ્ધાર કરી દો પ્રભુ જેથી કરી મારું નામ અમર થઈ જાય પ્રભુ અરે હરજી ભગત આજે રામદેવ તમને એક સત વચન આપે છે હરજી ભગત કે જ્યાં મારો ફોટો છે ને હરજી ભગત ત્યાં તમારો ફોટો જરૂર છે જો ફોટો નહીં હોય ને હરજી ભગત તો એ ફોટો પૂજવા લાયક નહીં હોય એટલું જ નહીં તારે કાંડે લીલો દોરો બાંધશું જ્યારે છૂટે ત્યારે માનજે કે રામની સમાધિનો ટાઈમ થઈ ગયો છે હરજી ભગત ધન્ય થઈ ગયો પ્રભુ ધન્ય થઈ ગયો મારા નાથ બોલો દ્વારિકાધીશ કી જય ઓહો આજે વનોગડે મારા પ્રભુએ મને દર્શન દીધા આજ મને મારા પ્રભુ મળી ગયા હવે તો સદાય મારે એની ભક્તિ કરવી છે તો પછી આ પાઠડિયા મારે શું કામના આવા હરજી હાલો ને દેવડે હોને મારે પૂજવો રામો પીર એ ધણી કોઢિયા ના ગોઢ મટાડતા હરે રે વાલો મારા હાદા કરે શરીર પણ યા તો કોઢિયા ના કોઢ મટાડતા હર રે ધણી મારો હાદા કરે શ્રીર તો હરે યાદ પાઠડિયા રે બકરા રે હવે મારે સોડી રે દેવા